એક બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે। મહીસાગર જિલ્લામાં ધોધમાર કમોસમી વરસાદ, કડાકા ભડાકા સાથે વરસાદ પડતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે। ભર શિયાળે ચોમાસા જેવો ઘાટ સર્જાયો છે। ઠંડક ભર્યા વાતાવરણ વચ્ચે ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો। ઘઉં, દિવેલા, રાયડો, ચણા, કપાસ સહિતના પાકને નુકસાનની ભીતિ છે। ખેડૂતોની ચિંતા વધી ગઈ છે। ભર શિયાળે કમોસમી વરસાદ પડતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે। ઠંડક ભર્યા વાતાવરણ વચ્ચે વાતાવરણમાં પલટો અને વરસાદની શરૂઆત થઈ છે। ભર શિયાળે ચોમાસા જેવા દ્રશ્ય સર્જાયા છે। રોડ રસ્તા પાણી થયા છે તો ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે। પાક તૈયાર થયેલા રાખ્યા અને પાક પલળી જતા હવે ખેડૂતોને પડ્યા પર પાટું જેવો ઘાટ સર્જાયો છે। કેટલાક તાલુકામાં ધોધમાર કમોસમી વરસાદ, ઘઉં, દિવેલા, રાયડો અને કપાસને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે। કડાકા ભડાકા સાથે ચોમાસામાં જાણે વરસાદ થતો હોય તે પ્રકારે ભર શિયાળે કમોસમી વરસાદની શરૂઆત થઈ છે। તો મહીસાગર જિલ્લાના તમામ ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ, ક્યાંક ધોધમાર ક્યાંક ધીમી ધારે વરસાદ થતા ખેડૂતોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે।